વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે હું બેસન નાળિયેરની બરફી બનાવીશ. બેસન નાળિયેર બરફી જલ્દીથી બનાવી શકાય છે અને તેને કાંઈ પણ તહેવાર પર આપણે બનાવી શકાય છે. તો આવો બેસનની બરફી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે 1 કપ બેસન, 1 કપ નાળિયેરનું છીણ, 1 કપ ખાંડ, અડધો કપ દૂધ, અડધો કપ ઘી, 2 ચમચી કાજુ, 2 ચમચી પિસ્તા, અડધી ટીસ્પૂન એલચી પાવડર. તો બનાવવાની શરૂઆત કરીએ. પહેલા આપણે કઢાઈમાં ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે બેસન નાખી બરાબર તેને મિક્સ કરતા જવું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને તેને બરાબર શેકીને તૈયાર કરી લઈએ. આ જ રીતે આને બરાબર આપણે શેકીને તૈયાર કરવાનો છે. તવીથાને આપણે તળિયા સુધી ફેરવવાનું, જેથી બેસન ત્યાં ચોટી ના જાય અને દાજી પણ ના જાય. આ રીતે તેને સતત હલાવતા રહીશું. બેસનનો કલર થોડો બદલાય ત્યાં સુધી તેને શેકવાનું અને તેમાંથી થોડી સુગંધ આવવા મળે ત્યાં સુધી તેને શેકીને તૈયાર કરવાનો છે. આ જ રીતે આપણે તેને હલાવતા જ જવાનું, જેથી બેસન એકદમ સરસ રીતે આપણે શેકાઈને તૈયાર થાય. હવે બેસનનો થોડો કલર બદલાયો છે અને તેની સુગંધ પણ આવવા માંડી છે. હજી થોડોક આપણે 2 મિનિટ માટે શેકીને તૈયાર કરીશું. હવે બેસનમાં પહેલાં કરતાં પણ કલર સરસ આવી ગયો છે, ડાર્ક થઈ ગયો છે અને ખુશ્બુ પણ સરસ આવવા માંડી છે. આપણો બેસન શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દઈએ. તો કઢાઈ ગરમ છે તો થોડી વાર માટે આમ જ હલાવતા રહીએ. હવે તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે એક કઢાઈ મૂકી તેમાં નાળિયેરનું છીણને નાખીને તેને શેકી લઈએ. નાળિયેરના છીણને પણ આપણે ધીમા ગેસ પર જ શેકીને તૈયાર કરીશું. નાળિયેરના છીણને આપણે 2 જ મિનિટ માટે શેકીને તૈયાર કરીશું. છીણ પણ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો તે પહેલાં આપણે કઢાઈમાં ખાંડ નાખીશું. અડધો કપ દૂધ, ખાંડમાં આપણે ખાંડ ડૂબે તેટલું જ દૂધ નાખવાનું છે. અહીંયા મેં ખાંડમાં દૂધ નાખેલું છે. દૂધ ન લેવું હોય તો પાણી નાખવું હોય તો પણ નાખી શકાય છે. એને થોડી વાર માટે આ રીતે હલાવતા રહેવું. આને આપણે એક તારની ચાસણી થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. ચેક કરી લઈએ. એક તાર થાય છે. હજી આપણી ચાસણી તૈયાર નથી થઈ, તો હજી આપણે થોડી વાર માટે હલાવી લઈશું. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો એમાં હવે જે આપણે બેસન શેકીને તૈયાર રાખ્યો છે તે નાખીશું. નાળિયેરનું છીણ, કાજુના ટુકડા, ઇલાયચી પાવડર,
બધું નાખી તેને બરાબર આ રીતે મિક્સ કરી લઈએ અને તેને 1 થી 2 મિનિટ માટે રહેવા દઈએ ધીમા ગેસ પર. હવે ગેસ બંધ કરી કઢાઈ ગરમ છે તો થોડી વાર માટે આપણે કઢાઈમાં ચલાવી લઈએ. હવે એક ડીશ લઈ તેને ઘીથી ગ્રીસ કરી લઈએ. હવે તેને ડીશમાં નાખી દઈએ. તેની ઉપર પિસ્તાની કતરણ નાખી દઈએ. તેને આ રીતે ચમચીથી દબાવીને સરખી કરી લઈએ. હવે આ થોડું ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દઈએ. હવે આ ઠંડુ થઈ ગયું છે. તેને કાપીને તૈયાર કરી લઈએ. આપણે જે પ્રમાણે પીસીસ ગમે તે રીતે આપણે કાપીને તેને તૈયાર કરીએ. તો આ કપાઈને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. આ રીતે એક પ્લેટમાં મૂકતા જઈએ. તો તૈયાર છે બેસન નાળિયેરની બરફી. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.